Hello students, in last lecture we have discussed the harmonic progression. So how to obtain the harmonic progression? Here we write our arithmetic progression AP is A plus D, A plus 2D, etc. If we obtain the reciprocal of each term of our arithmetic progression, so we get our harmonic progression denoted by HP. So reciprocal of first term A is 1 upon A, second term A plus D reciprocal is 1 upon A plus D, third term is 1 upon A plus 2D, etc. So this sequence is known as the arithmetic progression. Now today we are going to discuss the geometric progression. Suppose I rated here one sequence T1, T2, T3, etc. Now we write the T4, T5, etc. If we obtain the ratio of two consecutive terms T2 upon T1, so we write as the ratio T2 upon T1, T3 upon T2, T4 upon T3, T5 upon T4. If we get the common ratio R, then our progression is known as the geometric progression. In short મિત્રો એવી પ્રોગ્રેશન છે કે જેમાં બે ટર્મ્સનો આપણે રેશિયો લઈએ T2 upon T1 નો રેડી, તો એમાં આન્સર R મળતા હોવા જોઈએ. સેકન્ડ ટુ ટર્મ્સનો આપણે પ્રોગ્રેશનનો રેશિયો લઈએ T3 upon T2, તો એમાં પણ આપણને રેશિયો R મળતા હોવા જોઈએ. If we obtain T5 upon T4 upon T3, also we get the answer R. T5 upon T4, also we get the answer R. So this progression is known as the geometric progression. In short મિત્રો એવી પ્રોગ્રેશન કે જેની અંદર બે કન્ઝિક્યુટિવ ટર્મ્સનો જે રેશિયો મળે એ કોમન રહેતા હોવા જોઈએ. ફોર એક્ઝામ્પલ્સ, if we write one progression 2, 4, 8, 16, 32, etc. હવે મિત્રો આમાં આપણે દરેક ટર્મ્સનો રેશિયો મેળવીએ. ફોર એક્ઝામ્પલ, ધીસ વન ઇઝ ધ T1, T2, T3, T4, T5, etc. તો મિત્રો આપણે T2 upon T1 મેળવીએ. T2 upon T1, so T2 is 4 and T1 is the 2, so 4 upon 2 answer is the 2. Now we obtain the T3 upon T2, T3 upon T2, so T3 is 8 and T2 is 4, again we get the answer 4. Now you can see 16 upon 8 answer is the 2, 32 upon 16 answer is the 2. તો જોઈ શકો છો મિત્રો દરેક ટર્મ્સની અંદર રેશિયો આપણો કેવો રહે છે, કોમન રહે છે, અને કેટલા મળે છે, R બરાબર 2. તો આજે મિત્રો પ્રોગ્રેશન લખેલી છે, આ પ્રોગ્રેશનને કહેવાશે જીઓમેટ્રિક પ્રોગ્રેશન. પણ અહીંયા મિત્રો આપણો જે ડિફરન્સ છે એ કોમન રહેતો નથી, પણ અહીંયા જે મિત્રો આપણે દરેક ટર્મ્સનો રેશિયો છે એ કોમન રહે છે અને કેટલા મળે છે, R બરાબર 2 મળે છે. તો આ પ્રોગ્રેશનને કહેવાશે મિત્રો જીઓમેટ્રિક પ્રોગ્રેશન. અથવા બીજી રીતે મિત્રો આપણે ડેફિનેશન ડિફાઇન કરવી તો આ રીતે કહી શકીએ છીએ, જે આપણી પ્રીવિયસ ટર્મ છે મિત્રો એને કોન્સ્ટન્ટ નંબર વડે આપણે મલ્ટીપ્લાય કરતા જઈએ અને જે આપણને આગળની ટર્મ્સ મળતી જાય રેડી, આનાથી જે આપણી પ્રોગ્રેશન જનરેટ થશે એ પ્રોગ્રેશનને પણ જીઓમેટ્રિક પ્રોગ્રેશન કહેવાશે. ફોર એક્ઝામ્પલ, આપણી ફર્સ્ટ ટર્મ 2 છે મિત્રો, એને 2 વડે મલ્ટીપ્લાય કરીએ આપણે કોન્સ્ટન્ટ, so we get the second term 4. If we multiply our previous term 4 with 2, so we get the our third term 8. If we multiply previous term 8 by 2, so we get the term 16. તો આ મિત્રો આપણે દરેક ટર્મ્સને 2 વડે મલ્ટીપ્લાય કરતા જઈએ અને જે પ્રોગ્રેશન જનરેટ થાય છે મિત્રો એ પ્રોગ્રેશનને પણ જીઓમેટ્રિક પ્રોગ્રેશન કહેવાશે. તો આ મિત્રો આપણી ડેફિનેશન થશે. ફર્સ્ટ ડેફિનેશન મિત્રો આપણે એ પ્રમાણે ડિઝાઇન કરી શકીએ છીએ કે જે આપણી ટર્મ્સ છે મિત્રો એનો રેશિયો છે કન્ઝિક્યુટિવ ટર્મ્સનો રેડી એ કોમન રહેતા હોવા જોઈએ. અને સેકન્ડ મેમાં આ રીતે પણ ડિફાઇન કરી શકીએ છીએ, જે આપણી ફર્સ્ટ ટર્મ છે મીન્સ આપણી જે પ્રીવિયસ ટર્મ છે એને કોન્સ્ટન્ટ નંબર વડે મલ્ટીપ્લાય કરતા જઈએ અને જે પ્રોગ્રેશન જનરેટ થાય છે મિત્રો એ પ્રોગ્રેશનને જીઓમેટ્રિક પ્રોગ્રેશન કહેવાશે. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી ડિસ્કસ ધ ડેફિનેશન ઓફ ધી જીઓમેટ્રિક પ્રોગ્રેશન એન્ડ નેક્સ્ટ વી વિલ ડિસ્કસ ઇસ રિલેટેડ examples. So now you can see the definition of the geometric progression. In short, we denoted by GP. In a sequence, if ratio of any terms to each
previous term is constant, it is called the geometric progression. That means મિત્રો આપણી જે કન્ઝિક્યુટિવ ટર્મ્સ છે એનો આપણે રેશિયો લઈએ દરેક ટર્મ્સની અંદર એક કોમન મળતો હોય તો આપણે એ પ્રોગ્રેશનને કહેવાશે જીઓમેટ્રિક પ્રોગ્રેશન. ઇન અધર વે વી કેન ઓલ્સો ડિફાઇન ધ ડેફિનેશન in a sequence if each term is obtained by multiplying a constant number to its previous term, such a sequence is called a geometric progression. For example, 2, 4, 8, 16, 32, ready? 64. તો આ મિત્રો ફર્સ્ટ ટર્મ 2 છે, રેડી? તો આ 2 ને મિત્રો આપણે 2 વડે મલ્ટીપ્લાય કરીશું એટલે આપણને 4 મળશે. 4 ને 2 વડે મલ્ટીપ્લાય કરીશું એટલે 8 મળશે. 8 ને 2 વડે મલ્ટીપ્લાય કરીશું તો 16 મળશે. તો આ મિત્રો આપણે કોન્સ્ટન્ટ નંબર વડે આગળની ટર્મને મલ્ટીપ્લાય કરતા જઈએ તો આપણને નેક્સ્ટ નંબરની ટર્મ મળે છે. તો આજે મિત્રો પ્રોગ્રેશન અથવા સિક્વન્સ બની છે, આ સિક્વન્સની કહેવાશે જીઓમેટ્રિક પ્રોગ્રેશન. સો ધીસ ઇઝ ધ ડેફિનેશન ઓફ ધી જીઓમેટ્રિક પ્રોગ્રેશન. ધ કોન્સ્ટન્ટ રેશિયો ઇઝ કોલ્ડ ધ કોમન રેશિયો. તો જે મિત્રો આપણને કોન્સ્ટન્ટ રેશિયો મળે છે T2/T1, T3/T2, T4/T3, રેડી? એને કોમન રેશિયો તરીકે ઓળખવામાં આવે છે અને એને સ્મોલ r વડે ડિનોટ કરવામાં આવે છે. ઇટ ઇઝ ડિનોટેડ બાય ધ નોટેશન r એન્ડ ધ ફર્સ્ટ ટર્મ ઓફ અવર જીઓમેટ્રિક પ્રોગ્રેશન ઇઝ ઓલ્સો વી નો ડિનોટેડ બાય a. Now we can see here some examples related to GP. First example is 2, 4, 8, 16. તો આમાં મિત્રો ફર્સ્ટ ટર્મ થશે a બરાબર 2, r બરાબર થશે મિત્રો 2. હવે રેશિયો મિત્રો કઈ રીતે ફાઇન્ડ કરવાનો એ ખાસ સમજી લેજો. આપણે ડિફરન્સ કઈ રીતે ફાઇન્ડ કરીએ છીએ? T2 - T1 કરવાથી આપણને ડિફરન્સ D મળે છે, રેડી? એરિથમેટિક પ્રોગ્રેશનની અંદર. પણ રેશિયો ફાઇન્ડ કરવા માટેની ફોર્મ્યુલા શું છે? T2/T1 કરવાનો રેશિયો લેવાનો, T2/T1 તો આપણને મળશે r, રેડી? તો કોઈ પણ પ્રોગ્રેશન આપેલી છે એમાં મિત્રો આપણે રેશિયો ફાઇન્ડ કરવો છે તો કઈ રીતે ફાઇન્ડ કરીશું? T2/T1 કરવાથી આપણને કોમન રેશિયો r મળશે. So keep in your mind these things. In second example 81, 27, 9, 3 etc. જેમાં ફર્સ્ટ ટર્મ છે મિત્રો 81, આપણે હવે રેશિયો ફાઇન્ડ કરવો છે તો શું કરીશું? T2/T1. તો સેકન્ડ ટર્મ છે 27 અને ફર્સ્ટ ટર્મ છે 87, રેડી? સો now you can see here T2/T1 is equal to our second term is 27 and first term is the 81. So 27 3 ja. So answer is the 1/3. That means our ratio is 1/3. તો જેમાં મિત્રો કોમન રેશિયો રહેશે 1/3. તમે જોઈ શકો છો 9 મિત્રો આપણે 27 કરી તો આન્સર મળશે 1/3. એ જ રીતે 3/9 કરી તો એમાં પણ આન્સર મળશે 1/3. તો દરેક ટર્મ્સની અંદર મિત્રો આપણો રેશિયો કેવો રહે છે? કોમન રહે છે, 1/3. તો આ રીતે આપણે રેશિયો ફાઇન્ડ કરી શકીએ છીએ. Now in third example 1, -2, 4, -8. હવે મિત્રો નક્કી કઈ રીતે કરવું કે એરિથમેટિક પ્રોગ્રેશન છે કે જીઓમેટ્રિક પ્રોગ્રેશન છે? તો દરેક ટર્મ્સની અંદર મિત્રો ડિફરન્સ કોમન મળતા હોય તો આપણે જાણીએ છીએ થશે એરિથમેટિક પ્રોગ્રેશન અને રેશિયો કોમન મળે તો એ થશે આપણી જીઓમેટ્રિક પ્રોગ્રેશન. તો આ રીતે મિત્રો આપણે નક્કી કરી શકીએ છીએ કે આપણી જે પ્રોગ્રેશન છે એ કઈ પ્રકારની છે? એપી છે, એચપી છે કે જીપી છે, રેડી? Now we discuss one important result. So this is the most important result in a point of exam view. The formula for obtaining nth term of a GP. તો જે રીતે મિત્રો આપણે એપીની અંદર એરિથમેટિક પ્રોગ્રેશનની અંદર nth ટર્મ ફાઇન્ડ કરવાની આપણી પાસે ફોર્મ્યુલા છે. ફોર્મ્યુલા શું છે? Tn is equal to a plus an-1 into d. આ ફોર્મ્યુલાની મદદથી મિત્રો આપણી એપીની અંદર કોઈ પણ નંબરની ટર્મ્સ આપણે ફાઇન્ડ કરી શકીએ છીએ. તો એ જ રીતે મિત્રો આપણે જીઓમેટ્રિક પ્રોગ્રેશન છે એમાં nth નંબરની ટર્મ ફાઇન્ડ કરવી છે તો એના માટેની આપણી પાસે ફોર્મ્યુલા છે. તો એ ફોર્મ્યુલા મિત્રો કઈ રીતે મળે છે આપણે અહીં ફર્સ્ટ ઓફ ઓલ પ્રૂફ કરીશું. એન્ડ નેક્સ્ટ વી વિલ યુઝ ધીસ ફોર્મ્યુલા ટુ ફાઇન્ડ ધ nth નંબર ટર્મ ઇન અવર જીપી. સો ધીસ ઇઝ ધ મોસ્ટ એક્ઝામ્પલ, ધીસ ઇઝ ધ મોસ્ટ IMP example as a point of exam view. So keep in your mind this thing and complete this result. મિત્રો આ રિઝલ્ટ ખાસ યાદ રાખી લેજો. મિત્રો આપણે રિઝલ્ટ પ્રૂફ કરવું છે મીન્સ nth નંબરની ટર્મ્સ આપણે જીપીની અંદર મેળવી છે તો કઈ રીતે મળે છે જોઈએ. સો એઝ વી નો ફર્સ્ટ ટર્મ ઓફ અવર જીપી ઇઝ ધી એ. આપણી જીઓમેટ્રિક પ્રોગ્રેશન છે મિત્રો એમાં ફર્સ્ટ ટર્મને આપણે એ વડે ડિનોટ કરીએ છીએ અને કોમન રેશિયોને ડિનોટ કરીએ છીએ r વડે, રેડી? Suppose our GP is T1, T2, T3 etc. Tn-1,
અપ ટુ Tn. ધારો કે મિત્રો આપણે આ જીઓમેટ્રિક પ્રોગ્રેશન છે T1 T2 T3 અપ ટુ Tn-1 અપ ટુ Tn. રેડી? એટસેટ્રા. નેક્સ્ટ ટર્મ આવશે Tn+1. હવે મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે જીપીમાં બે કન્ઝ્યુકેટિવ ટર્મ્સ આપણે લઈએ છીએ, એનો રેશિયો કેવો રહે છે? કોમન રહે છે. દેટ મીન્સ T2/T1 કરી તો આન્સર કોણ મળશે? R મળશે આપણને કોમન રેશિયો. એ રીતે T3/T2 કરવાથી પણ આન્સર કોણ મળશે? R મળશે. રેડી? તો આને ઇન જનરલી મિત્રો કઈ રીતે લખાશે? T2/T1 ઇઝ ઇક્વલ ટુ T3/T2 ઇઝ ઇક્વલ ટુ T4/T3 એટસેટ્રા ઇઝ ઇક્વલ ટુ Tn/Tn-1 ઇઝ ઇક્વલ ટુ R. દરેક ટર્મ્સનો મિત્રો આપણે રેશિયો લઈએ તો આન્સર કોણ મળશે? R મળશે. રેડી? હવે મિત્રો આપણી પાસે ફર્સ્ટ ટર્મ T1 બરાબર છે A. T1 બરાબર ફર્સ્ટ ટર્મ થશે A. નાવ વી હેવ T2/T1 વી હેવ ફર્સ્ટ ટર્મ T1 ઇઝ ઇક્વલ ટુ A. વી હેવ T2/T1 ઇઝ ઇક્વલ ટુ R. મિત્રો આપણી પાસે T1 ટર્મ છે, T1 બરાબર એ છે. રેડી? અને આપણે જાણીએ છીએ T2/T1 આન્સર કોણ મળશે? R મળશે. તો આના બરાબર આ રીતે લખાશે મિત્રો. T2 બરાબર R ઇન્ટુ T1 ને મલ્ટીપ્લાય કરાવી દો અહીં R ની સાથે. સો યાર T1 મલ્ટીપ્લાય વિથ R. સો વી રાઇટ ઇઝ ધ રિઝલ્ટ T2 ઇઝ ઇક્વલ ટુ R ઇન્ટુ T1. હવે T1 બરાબર કોણ છે મિત્રો? એ છે, તો એના બરાબર લખાશે R ઇન્ટુ A. ધેટ મીન્સ આપણને ફર્સ્ટ ટર્મ T1 બરાબર કોણ છે? એ છે. T2 બરાબર આપણને મળશે R ઇન્ટુ A. R ઇન્ટુ A. રેડી? તો એ જ રીતે મિત્રો આપણી પાસે T1 ટર્મ મળી ગઈ. T1 બરાબર એ મળે છે. T2 ટર્મ મળે છે આપણને A ઇન્ટુ R. T3 ટર્મ ફાઇન્ડ કરવી છે મિત્રો, તો ફોર્મ્યુલા કઈ રીતે લખાશે T3 ટર્મ ફાઇન્ડ કરવા માટે? T3/T2 ઇઝ ઇક્વલ ટુ R લખાશે. રેડી? સો આપણે T3 ફાઇન્ડ કરવા છે, તો T3 બરાબર શું થશે? T3 બરાબર R ઇન્ટુ T2 ને મલ્ટીપ્લાય કરાવી દો. સો T2. સો T3 ઇઝ ઇક્વલ ટુ R ઇન્ટુ T2 બરાબર મળ્યા છે આપણને A ઇન્ટુ R. સો વી રાઇટ ઇઝ ધી A ઇન્ટુ R. તો R ઇન્ટુ R થઈ જશે મિત્રો, R² થઈ જશે. તો T3 બરાબર આપણને મળશે T3 ઇઝ ઇક્વલ ટુ A ઇન્ટુ R². તો T3 ની વેલ્યુ મળશે આપણને AR². એ રીતે મિત્રો T4 કોણ મળશે આપણને? હવે જો અહીં 3 હતા તો કોણ આવે છે? R² આવે છે. રેડી? તો T4 બરાબર કોણ આવશે? AR³ આવશે. રેડી? સો ઇન જનરલી મિત્રો આપણે લખવું હોય તો Tn બરાબર શું લખાશે? AR⁻n-1 લખાશે. રેડી? તો આપણને nth નંબરની ટર્મ કોણ મળી મિત્રો? Tn ઇઝ ઇક્વલ ટુ AR⁻n-1. તો કઈ રીતે મળે છે મિત્રો? આપણે અગેન રિપીટ કરી લઈએ. આપણી ફર્સ્ટ ટર્મ છે T1 બરાબર એ. રેડી? T2 બરાબર શું લખાશે મિત્રો? T2 બરાબર લખાશે R ઇન્ટુ T1 લખાશે, જેમાં T1 આપણે રિપ્લેસ કરી દઈશું એ, તો લખાશે R ઇન્ટુ A. સો સેકન્ડ ટર્મ T2 મળશે આપણને R ઇન્ટુ A. નેક્સ્ટ ટર્મ T3 ઇઝ ઇક્વલ ટુ R ઇન્ટુ T2. સો R ઇન્ટુ T2 બરાબર મળ્યા છે આપણને R ઇન્ટુ A, તો એ થઈ જશે R². તો કોણ મળ્યા? T3 બરાબર R². કન્ટિન્યુ ઇન ધીસ વે. હવે nth નંબરની ટર્મ લખવી મિત્રો આપણે, nth નંબરની ટર્મ તો કઈ રીતે લખાશે? જો T3 હોય તો આપણે શું લખીએ છીએ? R². તો Tn હોય તો શું લખાશે? અહીં 3 હોય તો Rના પાવરમાં એક ઓછા થઈ જાય છે. અહીં n છે તો Rના પાવરમાં કોણ આવશે? A ઇન્ટુ એક ઓછા થઈ જશે, એટલે R⁻n-1 લખાશે. ધેટ મીન્સ આપણી જે જીઓમેટ્રિક પ્રોગ્રેશન છે મિત્રો, એમાં nth નંબરની ટર્મ કોણ થશે? A ઇન્ટુ R⁻n-1. તો આ રીતે મિત્રો તમારે આપણી જે ફોર્મ્યુલા છે એ મેળવવાની રહેશે. અગેન મિત્રો આપણે પ્રૂફ અહીં રિકોલ કરી લઈએ. ફર્સ્ટ ઓફ ઓલ આપણે શું લખીશું? ફોર અ જીપી ફર્સ્ટ ટર્મ ઇઝ ઇક્વલ ટુ A એન્ડ કોમન રેશિયો R. રેડી? નાવ વી રાઇટ T1 બરાબર એ લખીશું. ત્યારબાદ મિત્રો આપણે T2 ફાઇન્ડ કરવા છે, તો T2 ફાઇન્ડ કરવા માટે શું લખીશું? T2/T1 બરાબર R લખીશું, કોમન રેશિયો. સો નાવ ટુ ફાઇન્ડ ધ T2 ઇઝ ઇક્વલ ટુ R ઇન્ટુ T1. સો T2 ઇઝ ઇક્વલ ટુ R ઇન્ટુ T1 મળ્યા છે આપણી પાસે એ છે, તો લખાશે R ઇન્ટુ A. સો T1 બરાબર એ મળે છે, T2 બરાબર આપણને મળશે R ઇન્ટુ A. એ રીતે મિત્રો આપણને T3 મળશે R² ઇન્ટુ A. કન્ટિન્યુ ઇન ધીસ વે, રાઇટ ડાઉન ધી Tn ઇઝ ઇક્વલ ટુ R⁻n-1 into A. Ready? So we get our final formula. Now we can see here. તો nth નંબરની ટર્મ થશે મિત્રો A into R⁻n-1. So the formula obtaining the nth term of our geometric progression is Tn is equal to A into R⁻n-1. તો આ મિત્રો ફોર્મ્યુલા ખાસ યાદ રાખજો. જીઓમેટ્રિક પ્રોગ્રેશન આપેલી હોય એમાં આપણે nth નંબરની ટર્મ ફાઇન્ડ કરવી હોય તો ફોર્મ્યુલા થશે Tn બરાબર A R⁻n-1.
હવે આપણને કોઈ જીઓમેટ્રિક પ્રોગ્રેશન આપેલી છે મિત્રો, એમાં 9th નંબરની ટર્મ આપણે ફાઇન્ડ કરવી છે. 9th નંબરની ટર્મ રેડી. તો ફોર્મ્યુલા કઈ રીતે લખાશે? T9 ઇઝ ઇક્વલ ટુ એ એઝ ઇટ ઇઝ r રેસ ટુ n-1. તો આપણે n કોણ છે? 9 થશે, તો હું લખાશે 9 - 1. સો T9 ઇઝ ઇક્વલ ટુ એ r રેસ ટુ 9 - 1 થઈ જશે 8. જેમાં મિત્રો આપણે એ એટલે આપણી ફર્સ્ટ ટર્મ અને કોમન રેશિયો મૂકવાથી આપણને આપણા જીઓમેટ્રિક પ્રોગ્રેશનની 9th નંબરની ટર્મ આપણને ઇઝીલી મળી જશે. સો યુઝિંગ ધીસ ફોર્મ્યુલા વી કેન ફાઇન્ડ ધ nth નંબર ટર્મ ઇન અવર geometric progression. So keep in your mind this formula. Now we discuss these related examples. Now what is the example? Find 20th term of our geometric progression 2, 4, 8, 16 up to 2. હવે મિત્રો આપણને કોઈ ઇન્સ્ટ્રક્શન આપેલી નથી કે આપણી જે એરિથમેટિક આપણી પ્રોગ્રેશન છે કેવી છે, એપી છે, જીપી છે. રેડી. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે એ ચેક કરવાનું રહેશે કે આપણી પ્રોગ્રેશન એપી છે કે જીપી. જો એપી હોય તો દરેક ટર્મનો ડિફરન્સ કેવો રહે મિત્રો? કોમન રહીએ. તો આપણે ડિફરન્સ ફાઇન્ડ કરી. 4 - 2 કોણ થશે? 2 થશે. 8 - 4 કોણ થશે મિત્રો? 4 થશે. તો અહીં ડિફરન્સ કોમન રહેતો નથી. દેટ મીન્સ આપણી જે પ્રોગ્રેશન છે મિત્રો એપી છે, અને એપી ન હોય તો મિત્રો આપણી એચપી પણ થશે નહીં. તો કઈ જોવાની રહીએ? જીપી. તો જીપી છે કે નહીં ચેક કરવું છે મિત્રો. તો કઈ રીતે કરીશું? દરેક ટર્મ્સ છે એનો ડિફરન્સ રેશિયો કોમન રહેવા જોઈએ. સો 4/2 કરીએ તો આન્સર મળશે 2. 8/4 કરીશું. રેડી. તો આન્સર મળશે 2. 16/8 કરીશું તો પણ આન્સર મળશે 2. તો ઇન શોર્ટ મિત્રો અહીંયા આપણો જે કોમન રેશિયો છે એ કોન્સ્ટન્ટ રહે છે 2. રેડી. તો આપણી જે પ્રોગ્રેશન છે કેવી છે? જીપી છે. કઈ રીતે આપણે ચેક કરીશું? 4/2 કરીશું, આન્સર 2 મળે છે. 8/2 કરીશું, આન્સર 2 મળે છે. 16/8 કરીશું, આન્સર 2 મળે છે. નેક્સ્ટમાં આવશે 32. 32/16 કરીશું, આન્સર 2 મળશે. ધેટ મીન્સ અહીંયા આપણો રેશિયો કેવો રહે છે મિત્રો? કોમન રહે છે. તો રેશિયો કોમન હોય તો એ પ્રોગ્રેશનને કીધી આપણે જીઓમેટ્રિક પ્રોગ્રેશન. સો ઇન અવર પ્રોગ્રેશન અવર ફર્સ્ટ ટર્મ એ ઇઝ ઇક્વલ ટુ 2. આર બરાબર મળે છે મિત્રો આપણને 2. આર કઈ રીતે મેળવવાના? 4/2 કરવાના, આન્સર મળે છે 2. તો આપણે કોમન રેશિયો મળે છે r બરાબર 2. કેટલા નંબરની ટર્મ ફાઇન્ડ કરવાની છે? 20th નંબર. અને જે આપણી પ્રોગ્રેશન જીપી છે મિત્રો, તો કઈ ફોર્મ્યુલા એપ્લાય કરીશું? જીપી માટેની ફોર્મ્યુલા એપ્લાય કરીશું. Tn ઇઝ ઇક્વલ ટુ એ r રેસ ટુ n-1. કેટલા નંબરની ટર્મ ફાઇન્ડ કરવાની છે? 20. સો વી રાઇટ એઝ ધી T20 ઇઝ ઇક્વલ ટુ એ. અવર એ ઇઝ ધી 2. આર કેટલા છે મિત્રો? 2 છે. કોમન રેશિયો પાવરમાં શું લખાશે? n-1. તો આપણા n 20 છે તો લખાશે 20 - 1. સો 2 ઇન્ટુ 2 રેસ ટુ 20 - 1 થશે મિત્રો 19. હવે 2 રેસ ટુ 19 ઇન્ટુ મિત્રો મલ્ટીપ્લાય 2 કરીશું એટલે આન્સર મળશે મિત્રો આપણને 10,48,576. સો 20th number term in our geometric progression is 10,48,576. તો આપણી મિત્રો આ જીપી છે એમાં 20th નંબરની ટર્મ કઈ થશે? 10,48,576. તો આ રીતે મિત્રો આપણે કોઈ પણ જીઓમેટ્રિક પ્રોગ્રેશન આપેલી હોય તો એમાં કોઈ પણ નંબરની ટર્મ્સ આપણે આ ફોર્મ્યુલાની મદદથી ફાઇન્ડ કરી શકીએ છીએ. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ ફોર્મ્યુલા. Now we discuss is related next examples. Obtain 10th terms of our geometric progression. First of all મિત્રો એ નક્કી કરીશું કે પ્રોગ્રેશન જીપી છે કે એપી. તો આ મિત્રો જોઈ શકો તો ડિફરન્સ ફાઇન્ડ કરવો છે તો ડિફરન્સ શું ફાઇન્ડ કરીશું? 1/1 - √2 ફાઇન્ડ કરીશું. પછી સેકન્ડમાં ડિફરન્સ થશે મિત્રો √2 - 1. તો અહીં ડિફરન્સ આપણો કોમન રહેતો નથી. તો રેશિયો માટે આપણે ચેક કરીશું. તો રેશિયો માટે શું કરીશું? સેકન્ડ ટર્મ 1 અપોન ફર્સ્ટ ટર્મ. તો ફર્સ્ટ ટર્મ થશે 1/√2. તો છેદનો છેદ ક્યાં આવી જશે મિત્રો? અંશમાં આવી જશે તો એ થઈ જશે √2. તો ફર્સ્ટ બે ટર્મનો રેશિયો 2 મળે છે. નેક્સ્ટ ટર્મ માટે ફાઇન્ડ કરીશું. તો નેક્સ્ટ ટર્મમાં √2 છે અને /1 છે તો એમાં પણ રેશિયો કોણ મળશે મિત્રો? √2 મળશે. નેક્સ્ટ ટર્મ માટે ફાઇન્ડ કરીશું 2/√2. તો આ 2/√2 છે મિત્રો, તો આ 2ને શું લખાશે? √2 × √2 લખાશે /√2. તો અહીંથી એક √2 કરતી જશે, વધશે √2. તો ઇનશોર્ટ મિત્રો આપણે અહીંયા જે ટર્મ્સનો રેશિયો છે એ કોમન મળે છે √2. ધેટ મીન્સ આપણી પ્રોગ્રેશન કેવી છે? જીઓમેટ્રિક પ્રોગ્રેશન છે. રેડી. તો મિત્રો આપણી ફર્સ્ટ ટર્મ થશે એ ઇઝ ઇક્વલ ટુ 1/√2. આર બરાબર રેશિયો મળે છે આપણને √2. કેટલા નંબરની ટર્મ ફાઇન્ડ કરવાની છે? 10th નંબરની ટર્મ્સ. રેડી.
સો વી રાઇટ એઝ ધી ટી એન ઇઝ ઇક્વલ ટુ એ આર રેસ ટુ એન માઇનસ વન. 10th નંબરની ટર્મ ફાઇન્ડ કરવાની છે, તો આપણે ફોર્મ્યુલા એપ્લાય કરીશું. ટી ટેન ઇઝ ઇક્વલ ટુ એ રિપ્લેસ બાય 1/√2, આર રિપ્લેસ બાય √2, સો √2 રેસ ટુ 10 માઇનસ 1. સો ટી ટેન ઇઝ ઇક્વલ ટુ 1/√2, √2 રેસ ટુ 9. હવે મિત્રો આપણી પાસે આવું રિઝલ્ટ બન્યું છે 1/√2 √2 ઇન્ટુ √2 રેસ ટુ 8. આ મિત્રો આપણા જે બેઝ છે કોમન છે, તો અહીં √2 રેસ ટુ 9 છે, એમાંથી આપણે એક √2 અલગ પાડ્યા છે મલ્ટિપ્લિકેશન મળી. અહીંથી એક √2 કટ થઈ જશે મિત્રો. આ √2 ને મિત્રો આ રીતે લખાશે 2 રેસ ટુ 1/2 હોલ રેસ ટુ 8. √2 હોય મિત્રો તો આ રીતે પણ આપણે લખી શકીએ a રેસ ટુ 1/2. તો √2 છે મિત્રો એને લખાશે 2 રેસ ટુ 1/2, તો એને આ રીતે લખાશે 2 રેસ ટુ 8/2. સો 2 રેસ ટુ 8/2 એટલે પાવરમાં થઈ જશે 2 રેસ ટુ, અહીંયા થઈ જશે 2 4 8, સો 2 રેસ ટુ 4, એન્ડ 2 રેસ ટુ 4 ઇઝ નથિંગ બટ ધીસ 16. સો 10th number term in our GP is 16. Now you can see here. તો આ જીપીની અંદર મિત્રો આપણી 10th નંબરની ટર્મ થશે 16. સો ધીસ ઇઝ ધ સોલ્યુશન ઓફ ધીસ એક્ઝામ્પલ. નાવ વી ડિસ્કસ ધી નેક્સ્ટ એક્ઝામ્પલ. જે રીતે મિત્રો આપણે એરિથમેટિક પ્રોગ્રેશનની અંદર આપણને બે ટર્મ્સ આપેલી હોય અને કોઈ ત્રીજા નંબરની ટર્મ્સ ફાઇન્ડ કરવાની હતી, તો આપણે એક્ઝામ્પલની અંદર શું કરતા, જે બે ટર્મ્સ આપેલા છે મિત્રો એના ઉપરથી આપણે બે ઇક્વેશન બનાવતા, એને સોલ્વ કરવાથી આપણને એ અને ડી મળતા, જેની મદદથી આપણને જેટલા નંબરની ટર્મ કીધી છે આપણે ફાઇન્ડ કરતા. રેડી? એ રીતે મિત્રો આપણે હાર્મોનિક પ્રોગ્રેશનમાં જોયું, જેટલા નંબરની ટર્મ કીધી છે એ ફાઇન્ડ કરવા માટે આપણે બે ઇક્વેશન બનાવતા, એને સોલ્વ કરવાથી આપણે જે મિસિંગ ટર્મ છે ફાઇન્ડ કરી શકતા. એ જ રીતે મિત્રો જીપીની અંદર આપણી પાસે જો બે ટર્મ્સ આપેલી હોય, તો આપણને કોઈ ત્રીજા નંબરની ટર્મ્સ ફાઇન્ડ કરવાની હોય, તો બે જે આપણે સમીકરણ બનશે ઇક્વેશન, એને સોલ્વ કરવાથી આપણી જે રિમેનિંગ ટર્મ છે મિત્રો આપણે ફાઇન્ડ કરી શકશું. પણ આ મિત્રો આપણે જે ઇક્વેશન બનશે કયા ફોર્મમાં બનશે, આર અને એના ફોર્મમાં બનશે. તો કઈ રીતે આપણે એ ફાઇન્ડ કરી શકીએ જોઈએ એક્ઝામ્પલની અંદર. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી ગિવન ધ ઇન્સ્ટ્રક્શન. The fifth term of our GP is 32. મિત્રો જીપીની અંદર આપણી 32 નંબરની ટર્મ આપેલી છે ફિફ્થ, તો કઈ રીતે લખાશે T5 = 32. અને 10th નંબરની ટર્મ આપેલી છે મિત્રો 1024, સો T10 = 1024. અને કેટલા નંબરની ટર્મ ફાઇન્ડ કરવાની છે, ફાઇન્ડ ઇઝ ફર્સ્ટ ટર્મ એન્ડ 8th ટર્મ. મીન્સ આપણે બે ટર્મ ફાઇન્ડ કરવાની છે, ફર્સ્ટ નંબરની ટર્મ અને 8th નંબરની ટર્મ ફાઇન્ડ કરવાની છે આપણા જીપીની અંદર. તો આ મિત્રો આપણને આપણા જીપીની અંદર બે ટર્મ્સ આપેલી છે. ફિફ્થ નંબરની ટર્મ છે 32 અને 10th નંબરની ટર્મ છે 1024. કઈ ટર્મ ફાઇન્ડ કરવાની છે, ફર્સ્ટ નંબર અને 8th નંબરની ટર્મ્સ આપણે ફાઇન્ડ કરવાની છે. તો આજે મિત્રો આપણને બે ટર્મ્સ આપેલી છે, એના ઉપરથી આપણે એને સોલ્વ કરવાથી આપણને એ અને આરની વેલ્યુ મળી જશે. જો આપણી પાસે મિત્રો એ અને આર મળી જાય તો આપણે કોઈ પણ નંબરની ટર્મ્સ આપણે ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ છીએ. તો આપણે મિત્રો ફર્સ્ટ ઓફ ઓલ એ અને આરની વેલ્યુ ફાઇન્ડ કરવાની રહેશે. તો કઈ રીતે ફાઇન્ડ કરીએ જોઈએ. તો આપણને મિત્રો આપેલા છે T5 = 32. તો આપણે ફોર્મ્યુલા જાણીએ છીએ મિત્રો, Tn = a(r)(n-1). તો આપણને કોણ આપેલું છે, T5 આપેલા છે, તો હું લખાશે T5 = a(r)(n) કેટલા થશે, 5 થશે. રેડી? સો 5 - 1. અને T5 બરાબર કેટલા આપ્યા છે મિત્રો આપણને 32, તો લખાશે 32 = a(r)(5 - 1 થઈ જશે 4. તો આને કહેશું મિત્રો આપણે ઇક્વેશન નંબર 1. 32 = a(r)(4. એ જ રીતે મિત્રો આપણે સેકન્ડ ઇક્વેશન મેળવીશું. સેકન્ડમાં આપ્યા છે આપણને T10 = ફોર્મ્યુલા કઈ રીતે બનશે, a(r)(10 - 1. તો T10 આપ્યા છે મિત્રો 1024 = a(r)(10 - 1 થશે 9. આને મિત્રો આપણે ઇક્વેશન નંબર 2 કહેશું. હવે મિત્રો આપણી પાસે અહીં E અને આરના બે ઇક્વેશન છે, આને સોલ્વ કરવાના છે. રેડી? તો અહીં મિત્રો આપણે ઇક્વેશન 1 અને 2 ને ડિવાઈડ કરીશું. ઇક્વેશન 1 ડિવાઇડેડ બાય ઇક્વેશન નંબર 2, ઓર યુ કેન ઓલ્સો ડિવાઈડ ઇક્વેશન 2 બાય ઇક્વેશન 1 એઝ યોર ચોઇસ. આગળના ઇક્વેશન મિત્રો આપણને ઇક્વેશન a+d ફોર્મમાં મળતા. રેડી? તો એને આપણે સોલ્વ કરવાથી, એમાં આપણે એડિશન કરવાથી આપણને ડીની વેલ્યુ મળતી. પણ અહીં મિત્રો આપણને ઇક્વેશન મલ્ટિપ્લિકેશન મળે છે એ અને આરના. રેડી? તો અહીં જે આપણા બંને ઇક્વેશન મળ્યા છે મિત્રો એને ડિવાઈડ કરવાના રહેશે ઇચ અધર. તો અહીં મિત્રો આપણે ઇક્વેશન 1 ને 2 વડે ડિવાઈડ કરીએ છીએ. તો કઈ રીતે લખાશે, a(r)(4 = 32 ડિવાઇડેડ બાય ઇક્વેશન 2, તો એમાં છે a(r)(9. So now we write in this form, a(r)(4 / a(r)(9 =
32 ડિવાઇડ બાય 1024. તો આપણે જે ઇક્વેશન 1 હતું મિત્રો એને ઇક્વેશન 2 વડે ડિવાઇડ કર્યા છે. તો કઈ રીતે લખાશે? a⁴ a⁹ 9 = 32/1024. 32 × 32 થશે મિત્રો 1024. અને અહીંથી મિત્રો a કટ થઈ જશે. હવે જોઈ શકો છો મિત્રો આરના પાવરમાં 4 છે અને આરના પાવરમાં 9 છે. તો કઈ રીતે r વધશે? 1 આરના પાવરમાં નીચે વધશે r⁵ = 1/32. So we have a value is 1/r⁵ = 1/32. આને મિત્રો આપણે ઉલટાવીએ મીન્સ રેસિપ્રોકલમાં લખવાય તો કઈ રીતે લખાશે? r⁵ = 32 લખાશે. રેડી? અથવા મિત્રો આપણે ઇક્વેશન 2ને 1 વડે ડિવાઇડ કરી નાખીએ તો રિઝલ્ટ આ રીતે લખાશે ar⁴ 9/ar⁴ = 1024/32. તો અહીંથી એ કટ થઈ જશે. અહીં r⁴ છે ને r⁵ છે તો અંશમાં વધશે મિત્રો r⁵. અહીંયા 32 × 32 થઈ જશે 1024. સો r⁵ = 32. તો આ રીતે પણ મિત્રો તમે r⁵ ની વેલ્યુ મેળવી શકો છો. હવે r⁵ બરાબર 32 છે મિત્રો. બંને બાજુ આપણે 5th રૂટ લઈએ તો r બરાબર થઈ જશે 32⁻². જે રીતે મિત્રો આપણી પાસે a² બરાબર 2 આપેલા હોય તો બંને બાજુ સ્ક્વેર રૂટ લેવા માટે આપણે શું કરીએ છીએ? 2⁻² લખીએ છીએ. રેડી? બંને બાજુ સ્ક્વેર રૂટ લઈએ છીએ. એ રીતે મિત્રો અહીં આરના પાવરમાં 5 છે તો અહીં બંને બાજુ આપણે 5th રૂટ લઈએ છીએ તો બંને બાજુ 1/5 વડે મલ્ટીપ્લાય કરવાના રહીએ. કઈ રીતે અહીંયા સમજીએ? r⁵ બરાબર 32 છે. બંને બાજુ 5th રૂટ લઈએ મિત્રો તો કઈ રીતે લખાશે? r⁵ 1/5 = 32/1/5. તો અહીંથી મિત્રો 5 કટ થઈ જશે. કોણ વધશે? r વધશે. તો r બરાબર વધશે 32/1/5. So r is equal to 32/1/5. So r is equal to 5th root of 32 is nothing but the 2. કારણ કે મિત્રો 2 છે એની 5 પાવર કરીએ તો આન્સર થશે 32. 2નો મિત્રો પાવર 5 કરીએ આપણે 2 × 2 × 2 × 2. રેડી? સો વી ગેટ ધી આન્સર 32. તો 32નું 5th રૂટ થશે મિત્રો 2. રેડી? તો આરની વેલ્યુ મિત્રો આપણને મળે છે r બરાબર 2. r બરાબર 2 મળી ગયા છે મિત્રો અને તમે કોઈ પણ ઇક્વેશન અંદર સબસ્ટિટ્યુટ કરી શકો છો. સો હિયર વી સબસ્ટિટ્યુટ r ઇઝ ઇક્વલ ટુ ઇન ફર્સ્ટ ઇક્વેશન. આપણું ફર્સ્ટ ઇક્વેશન છે મિત્રો ar⁴ બરાબર 32. એમાં r બરાબર મૂકી દઈશું આપણે 2 તો હું લખાશે a2⁴ ઇઝ ઇક્વલ ટુ 32. 2⁴ થશે મિત્રો 16. તો આપણને મળશે આઈ રાઇટ હિયર a⁴ ઇઝ ઇક્વલ ટુ 32. સો r રિપ્લેસ બાય 2. સો 2⁴ ઇઝ ઇક્વલ ટુ 32. a2⁴ is nothing but the 16 is equal to 32. So a is equal to 32 divided by 16. Answer is the 2. તો અહીં એની વેલ્યુ મળે છે મિત્રો આપણને 2. તો એ અને આર મળી ગયા છે મિત્રો. હવે આપણે ઇઝીલી જે નંબરની ટર્મ છે આપણે ફાઇન્ડ કરી શકીએ છીએ. તો આપણને ફર્સ્ટ નંબરની ટર્મ ફાઇન્ડ કરવાનું કીધી છે તો ફોર્મ્યુલા શું લખાશે? t1 ઇઝ ઇક્વલ ટુ a r⁴n - 1. તો આપણે n કોણ છે 1 તો 1 - 1. સો t1 બરાબર a r⁴1 - 1 0 થઈ જશે. સો t1 ઇઝ ઇક્વલ ટુ એ થશે r⁴0 1 થઈ જશે. અને t1 ને આપણે કેના વડે ડિવાઇડ કરીએ છીએ મિત્રો? ફર્સ્ટ ટર્મ વડે ડિવાઇડ કરીએ છીએ. રેડી? તો t1 બરાબર કોણ થશે? એ થશે. તો આપણને એ કોણ મળ્યા છે? 2 મળ્યા છે. તો આપણી ફર્સ્ટ ટર્મ થશે t1 બરાબર 2. આપણે t1 ને કેના વડે ડિવાઇડ કરીએ છીએ મિત્રો? ફર્સ્ટ ટર્મને આપણે t1 વડે ડિવાઇડ કરીએ છીએ. તો ફર્સ્ટ ટર્મને આપણે એ વડે પણ ડિવાઇડ કરીએ છીએ. તો આપણને એ બરાબર 2 મળે છે. ધેટ મીન્સ અવર ફર્સ્ટ ટર્મ t1 ઇઝ ઇક્વલ ટુ 2. હવે આપણે 8th ટર્મ ફાઇન્ડ કરવી છે મિત્રો આપણે એરિથમેટિક પ્રોગ્રેશનની અંદર. તો ફોર્મ્યુલા લખાશે t8 ઇઝ ઇક્વલ ટુ a r⁴ - 1. સો t8 ઇઝ ઇક્વલ ટુ a ફર્સ્ટ ટર્મ થશે a 2 r મળ્યા મિત્રો આપણને 2 r⁻8 - 1 થશે 7. સો 2⁻7 ઇન્ટુ 2 એ થઈ જશે 2⁻8 એન્ડ 2⁻8 ઇઝ નથિંગ બટ ધી 256. 2⁻8 કરશો મિત્રો આન્સર મળશે 256. દેટ મીન્સ આપણી જીપીની અંદર મિત્રો 8 નંબરની ટર્મ થશે 256. તો આ રીતે મિત્રો આપણને જીપીની અંદર કોઈ પણ બે ટર્મ્સ આપેલી હોય તો એની મદદથી આપણે જે મિસિંગ ટર્મ છે મીન્સ જે નંબરની ટર્મ કીધી હોય એ આપણે ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ છીએ. એના માટે મિત્રો આપણે એ પાસે એ અને આરની વેલ્યુ હોવી જોઈએ. તો એ અને આરની વેલ્યુ ફાઇન્ડ કરવા માટે મિત્રો આપણે જે નંબરની ટર્મ્સ આપેલી છે એ ટર્મ્સની આપણે જિયોમેટ્રિક પ્રોગ્રેશનની ફોર્મ્યુલા લખવાથી બંને ઇક્વેશનનો રેશિયો લેવાથી મીન્સ
એક ઇક્વેશનને બીજા ઇક્વેશન વડે ડિવાઈડ કરવાથી મિત્રો આપણને આરની વેલ્યુ મળશે. રેડી, આરની વેલ્યુ મળી ગયા બાદ આરની વેલ્યુ કોઈ પણ ઇક્વેશન અંદર સબસ્ટિટ્યુટ કરવાથી આપણને એની વેલ્યુ મળી જશે. એ અને આર મળી ગયા બાદ આપણી જે ફોર્મ્યુલા છે Tn ઇઝ ઇક્વલ ટુ એ આર રેસ ટુ n માઇનસ 1 એને અંદર સબસ્ટિટ્યુટ કરવાથી આપણને જેટલા નંબરની ટર્મ કીધી છે એ આપણે ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ છીએ. સો ઇન ધીસ વે વી કેન સોલ્વ ધીસ ટાઈપ એક્ઝામ્પલ. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ મેથડ. નાઉ ટુડે વી સ્ટોપ હિયર. ઇન નેક્સ્ટ લેક્ચર વી વિલ ડિસ્કસ mean of arithmetic progression, HP and GP. Thank you. Good all of you.